હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું કાઠિયાવાડી ઊંધિયું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં એકદમ સરળ છે. આ ઊંધિયુંને તમે રોટલી, પરાઠા કે પછી પૂરી સાથે ખાઈ શકો છો. આજે આ ઊંધિયું હું તમને પરફેક્ટ મેઝરમેન્ટ સાથે બનાવવાનું શીખવાડીશ, જેથી તમે જો પહેલી વાર બનાવતા હોય તો પણ આ ઊંધિયું તમારાથી પરફેક્ટ જ બને. તો ચલો કાઠિયાવાડી ઊંધિયું બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં મેં ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર આપણે પોણો કપ જેટલું તેલ નાખીશું. ઊંધિયું બનાવવા માટે તેલ આપણે થોડુંક વધારે જ ઉમેરવાનું છે, જેથી ઊંધિયું ટેસ્ટી પણ લાગે. હવે આ તેલ સરસ રીતે ગરમ થઈ જાય એ પછી આપણે આની અંદર 1 ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલો અજમો નાખીશું. 2 નંગ સૂકા લાલ મરચાં નાખશું. 1 નંગ તમાલપત્ર નાખશું અને 1 ઇંચનો તજનો ટુકડો નાખશું. હવે આપણે બધું જ સરસ રીતે સંતળાવા દઈશું. બધું જ સરસ રીતે સંતળાઈ જાય એ પછી આપણે આની અંદર અડધી ચમચી જેટલી હિંગ નાખશું. અને હવે આપણે આની અંદર 2 મોટી ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ નાખશું. અને આ પેસ્ટને આપણે ધીમા તાપે સારી રીતે સંતળાવા દઈશું, જેથી એમાંથી બધી જ કચાશ જતી રહે. આદુ લસણની પેસ્ટ બરાબર સંતળાઈ જાય પછી આપણે આની અંદર બાકીના શાક ઉમેરી દઈશું. તો એની અંદર મેં 200 ગ્રામ જેટલી સુરતી પાપડી, 1/4 કપ એટલે કે 30 ગ્રામ તુવેરના દાણા, 60 ગ્રામ જેટલી વાલોર પાપડી, 1/4 કપ એટલે કે 30 ગ્રામ વટાણાના દાણા, 30 ગ્રામ જેટલી ફણસી અને 35 ગ્રામ જેટલી મેં ગવારની સિંગ લીધી છે. આ બધા જ શાક આપણે ઉમેરી દઈશું. બંને પાપડીને મેં સાઈડ પરથી રેસા કાઢીને સમારી લીધી છે અને બધા જ શાકભાજીને સમાર્યા પછી મેં માપ્યા છે, તો આટલા ગ્રામમાં થયા છે. બધા જ શાકભાજી સમાર્યા પછી સારી રીતે ધોઈને જ ઉમેર્યા છે. હવે આપણે બધું જ સરસ રીતે મિક્સ કરીને 5 થી 7 મિનિટ માટે ચડવા દઈશું. આપણે એના ઉપર એક સ્ટીલની ડીશ નાખી દઈશું અને એને આપણે તેલમાં જ ચડવા દેવાનું છે. શરૂઆતમાં આપણે તરત જ હમણાં એમાં પાણી નહીં નાખીએ. થોડું ચડે એ પછી આપણે એની અંદર પાણી ઉમેરશું. તો અત્યારે આની ઉપર પ્લેટ નાખી દઈશું. બીજા ગેસ ઉપર ધીમા તાપે મેં એ પેનને મૂકી દીધું છે. તો જ્યાં સુધી આપણા શાકભાજી ચડે છે ત્યાં સુધી આપણે બાકીની ચીજોને ફ્રાય કરી લઈએ. તો અહીંયા મેં એક મોટી સાઇઝનું શક્કરિયું જે 80 ગ્રામમાં છે એ લીધું છે. 100 ગ્રામ જેટલું રતાળું લીધું છે. 70 ગ્રામ જેટલું સોરણ અને એક મીડિયમ સાઇઝનું બટાકું જે 50 ગ્રામ છે. આ બધા જ શાકભાજી એડ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને ફ્રાય થવા દઈશું. તો બધું જ આપણે એકસાથે જ તેલમાં એડ કરી દઈએ. વચ્ચે વચ્ચે આપણે ચમચાથી હલાવતા જઈશું અને જ્યાં સુધી આ બધું જ 80% જેટલું કૂક ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય થવા દેવાનું છે. આમાંથી જો કંઈ પણ તમને ના પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો અને કંઈક પણ વધારે ઓછું પણ તમે કરી શકો છો તમારા સ્વાદ મુજબ. આનાથી પહેલાં પણ મેં સુરતી ઊંધિયું અને કુકરમાં ફટાફટ ઊંધિયું કેવી રીતે બનાવવું એ બંને ઊંધિયુંની રેસીપી અપલોડ કરેલી છે અને બંનેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જેથી તમે જોઈ શકો. બધું સરસ રીતે ફ્રાય થઈ જાય તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું અને વચ્ચે આપણે એક વખત શાકને પણ મિક્સ કરી લેવાનું છે. આ રીતે જો બંને આપણે એકસાથે જ કૂક કરીશું તો આપણો ઘણો સમય બચી જશે અને ઊંધિયું પણ જલ્દી બનીને તૈયાર થઈ જશે. આ બધી જ વસ્તુને મેં કાપ્યા પછી પાણીમાં પલાળી રાખી હતી એક બાઉલની અંદર, જેથી કશું જ કાળું ના પડે. અને ફ્રાય કરવા પહેલાં તમારે એક વખત એને કપડાથી, સૂકા કપડાથી લૂછી લેવાનું છે, જેથી ગરમ તેલના તમારી ઉપર છાંટા ના ઉડે. તો બધું સરસ રીતે ફ્રાય થઈ ગયું છે. આપણે ચેક પણ કરી લઈશું. એક ચપ્પુની મદદથી આપણે આ રીતે ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો બધું સરસ ચડી ગયું છે. વચ્ચે એક વખત આપણે શાકને પણ ખોલીને જોઈ લઈશું. જ્યારે આપણે બીજા ગેસ ઉપર ફ્રાય કરીએ ત્યારે 2 થી 3 મિનિટ પછી આપણે શાકને પણ હલાવતા રહેવાનું છે, જેથી કશું જ નીચે ચોંટે નહીં. તો ફરીથી આપણે આને સ્લો ફ્લેમ ઉપર કૂક થવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહેવાનું છે. હવે આપણે ફ્લાવરને ફ્રાય કરી લઈશું. તો અહીંયા મેં 75 ગ્રામ જેટલું ફ્લાવર લીધું છે, જેને મેં આ રીતના ટુકડામાં કાપી લીધું છે. આને પણ મેં સારી રીતે ધોઈને જ એડ કર્યું છે. ફ્લાવર ફ્રાય થઈ જાય તો એને પણ આપણે સેમ એ જ બાઉલમાં કાઢી લઈશું, જેમાં આપણે બાકીની વસ્તુ કાઢી હતી. આ બધી જ વસ્તુ કૂક થવામાં સમય વધારે લે છે, એટલે આપણે એને પહેલાં ફ્રાય કરીશું અને એ પછી આપણે એને ચડવા માટે મૂકશું. તો જલ્દી પણ ચડી જશે અને ટેસ્ટ પણ સારો આવશે.
તો હવે ફ્લાવર તળાઈ ગયા પછી સેમ તેલની અંદર આપણે 60 ગ્રામ જેટલા ટીંડોળા એડ કરી દઈશું. અહીંયા મેં ટીંડોળાને આ રીતના ગોળ અને નાના ટુકડામાં કાપ્યા છે. જો તમને લાંબા ટુકડા પસંદ હોય તો તમે લાંબા પણ રાખી શકો છો. ટીંડોળા પણ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. 4 મિનિટ માટે મેં ફ્રાય કર્યા છે. તો આને પણ આપણે સેમ એ જ બાઉલમાં કાઢી લેવાનું છે. હવે આપણે વચ્ચે ફરીથી એક વખત શાકને જોઈ લઈશું. એકવાર મિક્સ કરી લઈશું અને હવે આપણે ચેક પણ કરી લઈશું કે ચડ્યું છે કે નહીં. તો આપણે આને ચેક કરી લઈએ. બધું હજી થોડુંક જ કૂક થયું છે, એટલે કે 70% જેટલું જ ચડ્યું છે. તો હવે આપણે આની અંદર 180 ગ્રામ જેટલી ટામેટાની પ્યુરી મેં બનાવી છે એ એડ કરી દઈશું. 2 થી 3 મીડિયમ સાઇઝના ટામેટાને મેં મિક્સરમાં ક્રશ કરી લીધા છે. ટામેટાની પ્યુરી નાખ્યા પછી આપણે તરત જ એની અંદર 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલસ્પૂન જેટલું મીઠું નાખી દઈશું. મીઠું નાખવાથી ટામેટાની જે પ્યુરી છે એ જલ્દી ચડી જશે અને આપણા શાકભાજી અડધા ચડી જાય એ પછી જ આપણે ટામેટાની પ્યુરી મિલાવવાની છે. જો તમે પહેલેથી જ પ્યુરી નાખી દેશો તો શાકભાજી ચડવામાં ખૂબ જ સમય લગાડશે. તો ફરીથી આપણે આની ઉપર પ્લેટ ઢાંકી દઈશું અને એને ચડવા દઈશું. ત્યાં સુધીમાં આપણે રીંગણને ફ્રાય કરી લેવાના છે. તો હવે આપણે રીંગણને ફ્રાય કરી લઈશું. એક મોટી સાઇઝનું એટલે કે 65 ગ્રામ જેટલું મેં રીંગણ લીધું છે. એને પણ આપણે ફ્રાય કરી લઈશું. રીંગણ બસ 2 થી 3 જ મિનિટમાં ફ્રાય થઈ જાય છે, એટલે આપણે એને એકલું જ ફ્રાય કરવાનું છે. કોઈ પણ બીજા શાક સાથે ફ્રાય નહીં કરીએ. રીંગણ થોડાક સોફ્ટ થઈ જાય ત્યારે આપણે એને પણ બહાર કાઢી લઈશું. સેમ એ જ બાઉલની અંદર આપણે રીંગણને પણ કાઢી લેવાનું છે. હવે આપણે ફરીથી એક વખત શાકને જોઈ લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ શાકમાંથી તેલ અલગ થઈ ગયું છે અને ટામેટાની પ્યુરી પણ સરસ રીતે કૂક થઈ ગઈ છે. તેલ આપણે વધારે જ લીધું હતું એટલે શાકભાજીને ચડવામાં વધારે વાર નહીં લાગે. તો હવે આપણે આની અંદર 1 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું અને 1.5 મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર ઉમેરશું. કાશ્મીરી લાલ મરચું મેં અહીંયા કલર માટે લીધું છે. એનાથી ઊંધિયુંનો કલર સારો આવશે. એમાં તીખાશ નથી હોતી. 1 ચમચી જેટલી હળદર અને 2 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. 2 મોટી ચમચી જેટલું એટલે કે 2 ટેબલસ્પૂન જેટલું આપણે આની અંદર ઊંધિયાનો મસાલો એડ કરીશું. ઊંધિયાનો મસાલો માર્કેટમાં તમને ઇઝીલી મળી જશે અને મેં અહીંયા આ ઊંધિયાનો મસાલો યુઝ કર્યો છે. તમે બીજી કોઈ પણ બ્રાન્ડનો યુઝ કરી શકો છો. બધું હવે આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને હવે આપણે જે વેજીટેબલને ફ્રાય કરીને રાખ્યા હતા એ પણ આની અંદર એડ કરી દઈશું અને આને પણ આપણે મિક્સ કરી લઈશું, જેથી જે મસાલા આપણે એડ કર્યા છે બધા જ વેજીટેબલ્સ પર સરસ રીતે કોટ થઈ જાય. જો તમને આમાંથી કોઈ પણ શાક ના ભાવતું હોય તો તમે એને સ્કીપ કરી શકો છો અને વધારે પસંદ હોય તો વધારે લઈ શકો છો, પણ પછી તમારે એ હિસાબથી મસાલા પણ વધારે ઓછા એડજસ્ટ કરવા પડશે. જો તમે આ જ મેઝરમેન્ટ ફોલો કરવાના હોય તો પરફેક્ટ જ બનશે. હવે આપણે આની અંદર 1/4 કપ જેટલું પાણી ઉમેરશું અને હવે ફરીથી આપણે એક વખત મિક્સ કરીને આને 8 થી 10 મિનિટ માટે ચડવા દેવાનું છે. આની ઉપર આપણે સ્ટીલની પ્લેટ ઢાંક્યા પછી સ્ટીલની પ્લેટની ઉપર પણ પાણી મૂકીશું અને એ પછી આપણે એને ચડવા દેવાનું છે. આવું કરવાથી જે શાકભાજી છે એ નીચે તળિયામાં લાગશે નહીં. 10 મિનિટ પછી ફરીથી આપણે ખોલીને ચેક કરી લઈએ. વચ્ચે મેં એને 1 થી 2 વાર પ્લેટ હટાવીને મિક્સ કર્યું હતું, જેથી ઊંધિયું નીચે ચોંટે નહીં. હવે આપણે હજી બીજું અડધો કપ જેટલું આની અંદર પાણી નાખીશું. તો અડધો કપ પાણી મેં નાખ્યું છે અને ફરીથી આપણે આને મિક્સ કરી લઈશું. બધું જો સરસ રીતે ચડેલું હશે તો ઊંધિયું ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. કંઈ પણ કાચું ના લાગવું જોઈએ. હવે આપણે આની અંદર ઊંધિયાના મુઠિયા એડ કરી દઈશું. આ મુઠિયા કેવી રીતે બનાવવા એ મેં ચેનલ પર પહેલાં જ બતાવ્યું છે અને એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જેથી તમે જોઈ શકો. 4 થી 5 મુઠિયા મેં તોડી લીધા છે અને બાકીના મેં એમ જ રાખ્યા છે. આ ટોટલ 150 ગ્રામ જેટલા મુઠિયા છે અને આ વખતે બસ મેં એનો ગોળ શેપ આપ્યો છે, નહીં તો તમે એબ્લોંગ શેપ પણ આપી શકો છો. હવે આપણે આની અંદર 150 ગ્રામ જેટલા પાકા કેળા એડ કરી દઈશું. 1.5 પીસ જેટલું કેળું છે આ.
ઊંધિયામાં તમને જો કાચા કેળા પસંદ હોય તો તમે એ પણ નાખી શકો છો. મને આ ઊંધિયુંમાં કેળા પાકેલા જ પસંદ છે એટલે મેં અહીંયા પાકા કેળા લીધા છે. જો તમે કાચા કેળા લેતા હોય તો શરૂઆતમાં જ્યારે આપણે પાપડી, તુવરના દાણા બધું એડ કર્યું એ સાથે જ તમારે એડ કરી દેવાના છે. કેળાને પણ મેં સારી રીતે ધોઈને આ રીતના ગોળ ટુકડામાં કાપી લીધા છે. હવે આપણે આની અંદર થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરીશું અને થોડાક હું છેલ્લે એડ કરવા માટે રહેવા દઈશ. થોડુંક આપણે ઝીણું સમારેલું લીલું લસણ એડ કરી દઈશું અને થોડુંક આપણે પછી એડ કરવા માટે રહેવા દઈશું. 1 મોટી ચમચી આની અંદર ખાંડ નાખીશું. કેળા આપણે પાકેલા જ લીધા છે તેમ છતાં પણ મેં 1 મોટી ચમચી જેટલી ખાંડ લીધી છે, 1 ટેબલસ્પૂન જેટલી. એનાથી ઊંધિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો જ્યાં સુધી મુઠિયા સોફ્ટ ના થાય ત્યાં સુધી આપણે આને ચડવા દેવાનું છે. તો ફરીથી આપણે આની ઉપર સેમ એ જ પાણીવાળી પ્લેટ ઢાંકી દેવાની છે. પાંચથી 6 મિનિટ પછી આપણે પ્લેટ ખોલીને ચેક કરી લઈશું. હવે તમે જોઈ શકો છો કે આપણું ઊંધિયું હવે બનીને તૈયાર છે. તેલ પણ એના ઉપરથી અલગ થઈને ઉપર આવી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ ઊંધિયુંને આપણે સર્વ કરી લઈશું. આટલી ક્વોન્ટિટીમાં ટોટલ 7થી 8 લોકો આરામથી ખાઈ શકે છે. તો છેલ્લે આપણે જે લીલા ધાણા અને લીલું લસણ બચાવીને રાખ્યું હતું એ પણ આમાં એડ કરી દઈશું. છેલ્લે તમારે ઊંધિયું બની જાય એટલે ચાખી લેવાનું છે. જો મીઠું ઓછું લાગે તો તમે નાખી શકો છો. મેં પણ આની અંદર અડધી ચમચી મીઠું એડ કર્યું હતું. તો હવે આપણે આને સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમે આ કાઠિયાવાડી ઊંધિયું ચોક્કસ ટ્રાય કરજો. એ ખૂબ જ ટેસ્ટી લાગશે. ફ્રેન્ડ્સ, આપણું કાઠિયાવાડી ઊંધિયું બનીને તૈયાર છે. તમે પણ આ ઉત્તરાયણ પર આ ઊંધિયું ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.